હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ કાળી દ્રાક્ષનું જ્યુસ બનાવવાની રેસીપી. શિયાળાની સિઝનમાં કાળી દ્રાક્ષ એકદમ સરસ આવે છે અને વિટામિન સીથી ભરપૂર હોય છે. તો આપણે આ કાળી દ્રાક્ષનું જ્યુસ જેમ આપણે જ્યુસ સેન્ટરમાં મળે એવું જ ઘરે કઈ રીતે બનાવવું એની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. આવા જ નવા વિડીયો જોવા માટે સાથે બેલ આઇકન પર જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. કાળી દ્રાક્ષનું જ્યુસ બનાવવા માટે માર્કેટમાં અત્યારે કાળી દ્રાક્ષ ખૂબ જ સારી મળે છે અને કાળી દ્રાક્ષ પણ તમને બે પ્રકારની જોવા મળશે. એ એક તો છે જે આ ટાઈપની હું તમને બતાવું છું, એ થોડી રેડ શેડમાં હશે અને એની જે છાલ છે એ પતલી આવશે, એકદમ પતલી છાલની દ્રાક્ષ છે. અને એક તમને પ્યોર બ્લેક મળશે પણ એની છાલ થોડી જાડી હશે. તો જ્યુસ બનાવવા માટે આ ટાઈપની જે રેડ કલરના શેડમાં આવે છે એ અને પતલી છાલવાળી દ્રાક્ષનો યુઝ કરવાનો. એનું જ્યુસ એકદમ જ સરસ મળે છે અને સારી ક્વોન્ટિટીમાં તમને જ્યુસ તમે કાઢી શકશો એમાંથી. તો પહેલાં આપણે શું કરીશું, દ્રાક્ષને એક સારી રીતે વોશ કરી લેવાની છે અને એમાંથી એક આ રીતે દ્રાક્ષ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ દ્રાક્ષ કાઢી લીધી છે. દ્રાક્ષમાં કોઈ ખરાબ હોય તો એ આપણે કાઢી લેવાની, અધરવાઇઝ જ્યુસનો જે ટેસ્ટ છે એકદમ ખરાબ થઈ જશે. તો એક પણ એવી દ્રાક્ષ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે બ્લેન્ડિંગ જાર લઈશું અને બ્લેન્ડિંગ જારમાં દ્રાક્ષને લઈ લઈશું. દ્રાક્ષનો જ્યુસ બનાવવા માટે આપણે બિલકુલ પણ પાણી ઉમેરવાના નથી. હું અહીંયા 2 થી 3 ટેબલસ્પૂન ક્રશ આઈસ ઉમેર્યું છું. તમારે જો ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, અધરવાઇઝ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તમે સુગર સિરપ બનાવીને તમારી પાસે હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે કવર કરીશું બ્લેન્ડ. તો મારી પાસે અહીંયા ફિલિપ્સનું જ્યુસર મિક્સર છે, તો એમાં આપણે ક્રશ કરીશું. તો તમે જોઈ શકો છો આપણું જ્યુસ એકદમ સરસ બ્લેન્ડ થઈ રહ્યું છે. આપણે જ્યુસને 2 થી 3 મિનિટ સુધી આ જ રીતે બ્લેન્ડ કરશું, જેથી એકદમ સારી રીતે બધી જ દ્રાક્ષ બ્લેન્ડ થઈ અને એકદમ સરસ થીક જ્યુસ આપણું તૈયાર થશે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણું જ્યુસ રેડી થઈ ગયું છે. ખોલીને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણું થીક જ્યુસ બન્યું છે. જો તમારે એને ગાળવું ના હોય ગળણી વડે તો તમે આ રીતે પણ જ્યુસને પી શકો છો. હું એક બાઉલ લઈશ અને આ ટાઈપની ગળણી હોય એમાં આપણે જ્યુસને ગાળી લઈશું. તો થોડું જ્યુસ હું ગળણીમાં આવે એટલું લઈ લઈશ અને ચમચી વડે આ રીતે હલાવતા જઈશ. જ્યુસને આપણે ગાળી લઈશું અને એના જેટલા પણ છોતલા હશે એ બધા જ ગળણીમાં રહી જશે. તો તમે જોઈ શકો છો ગળણીમાં જે એના છોતલા છે એ વધારે વધી ગયા છે. હવે આપણે જે રિમેનિંગ જ્યુસ છે બ્લેન્ડરમાં એને પણ લઈ લઈશું અને બધું જ જ્યુસને આપણે ગાળી લેવાનું છે. તો એકદમ સારી રીતે તમે જોઈ શકો છો મેં ગાળી લીધું છે. ચમચી વડે આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું જેથી એનો જે પલ્પ હોય એ પણ નીકળી જાય. હવે આપણે જો નીચે આ રીતે પલ્પ લાગ્યો હોય તો એને પણ આપણે સ્પૂન વડે આ રીતે લઈ લેવાનો છે. વાવ, લુક એટ ધ કલર, કેટલો સરસ રેડ! જેવું જ્યુસ સેન્ટરમાં મળે એવું જ જ્યુસ વિટામિન સીથી ભરપૂર બનીને તૈયાર છે. હવે આપણે તૈયાર જ્યુસને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લઈશું. તમે પણ એકવાર આ દ્રાક્ષની સિઝનમાં આ રીતે જ્યુસ જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા નવા વિડીયો જોવા માટે સાથે બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.